અબજો દૈત્ય આરોગી ગઈ હતી, કરોડોના કચરા ધાર કરી નાખ્યા. અને જેથી માતાજી જાગ્યા ને જેથી એક ઉગકે 4 સરોવર તો એક ગાય સૂઈ ગઈ હતી, તો એને શિવું નતું પૂછ્યું. આપણે ખાલી નોંધો એમ લાપસી ખવડાવી દે માતાજી ખાઈ લે એનું પેટ ન ભરાય ભાઈ. આંખમાં નોંધો ને માતાજી કે ના મળી જમી લે એમ એનું પેટ ન ભરાય. સાયલા સરોવર તો મારી હોગ કરીને પી ગઈ. પણ ખરેખર સત્ય વાત કરું છું, માતાજીની આઈટમ આવે ને ભલા મારા ભાઈઓ ભેગા થાય પછી એમાં 5 ખોયડા હોય ને 5 ભાઈઓમાંથી 4 ભાઈ આઈટમનો જે વ્યવહાર થતો હોય પૈસા થતા હોય દી એમાં એક અહીંયા બેઠો હું નહીં દઉં. અરે ભલા મારા કદાચ 12 મહિને એકવાર આઈટમનો દાડો આવતો હોય કદાચ એનો દી હાથવી લ્યો અને એને મુઠ્ઠી કણું તો જમાડો ભલા મારા 305 થી લગી જો પહુડા ને ખવરાવે નહીં ને એ તો મારી સામડા જેવો ધણી ન હોય. મરીશી ધૂળી તલવારી મારી વસ્તી માથે કોઈ માર કરતા આવે અને કદાચ આંગળી સીધે કદાચ તલવારનો વેરો ન લઉં તો મને ગડિયાની ડ્રીલમાં સીધુડીને ખોજ લાગી જાય. નીન ધાન્યો એ માણી હું તો માણી નાર મેરો બૈરો એ બૈરો જાણે તમરો કારણ જગતમાં નણધણિયો હું તો જેને નિંદર બૈરો જેને પેટ ભરાના કા પણ ઝાડ માણાને નહીં તો મરણ ઓલા ઝાડ પૂરા રાધુવા. એ મારી ધરતીના માયના નાની દેવી બાપ મારો વેલા
મરો વેળા વેળાનો ભાગ્યો તનવારી જો તનવારી જો હાજી ગાડીએ તો હવ બે પણ કોઈ મારી વસ્તીની ભાંગલ ગાડી હોય અને જો ભાંગલ ગાડીનો જો ધણી મટી જાવ લે એ તો મને વડી આદિયા શક્તિને ખોટ લાગી જાય ઓ મળી તારો વેણ જાય પણ મળી વેણનો વટાવ જાયની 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 મરો વેળા જોઈએ જોઈએ મારી વધે માલજી મળી ચાલેલા પાવડા મારી રેઢા મેલવાનો તારે વધાળ મારી પર કોઈ જાદુગરો કોઈ વિદાગરો અને કોઈ બાદલી નનાબી આવે અને કદાચ મને મેલવીને મને સખત ને હાથ કર અને કદાચ તારા જમણા પગનું ઠેગું મારજો હાડા ધરતીના મળા બેઠા ન કરું તો મને સખત મને મેલવીને ખોજ લાગી જાય ઓ મરી મિયાની મૂર્તિ કે મારો મિયાનો એ કાટો મારો મિયાનો કાટો મારો મિયાનો કાટો કાટો યા જવું કોના પાયેથી અમારી રાખની એ રામું કરવી મારી રાખની રામું કોણ હાબળે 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 મળી જગમાલિયાના પુતરિયા પાવાના એ તને ટપોળા હાબળા રે મરી મેલડી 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 કારણ ભાઈ રવિવાર હોય ને એટલે હોલ હિન્દુસ્તાનની કોર્ટ કચેરી બધી બંધ હોય રવિવારે તો મારી હાઈકોર્ટ મારી મેલડીની ચાલુ હોય પણ હાથની મારી પર કડિયું હોય પગની મારી પર બેડિયું હોય એ રૂપિયા વાળા નાણા વાળા હોય ને ઈ તો કદાચ વકીલ નાખી નડી જાય પણ ગરીબનો કેસ તો મારી મેલડીના કોર્ટની મારી પર હોય જા બાપ દુનિયાની મારી પર કદાચ જજે સહી કરી દીધી હોય કે કદાચ ખબર પડે ને માટલે સાહેબ ફાંસીને ચડાવી દેવાનો અને કદાચ રવિવારનો દાડો હોય કદાચ મારી મેલડી પાસે આહું પાડી જાય
અને બટા કદાચ સોમવારનો દિલ ઉગે અને બટા જો 100 વર્ષની ડોહલી બની કદાચ જો જેલના હરિયા તોડવા ન જાઉં તો મને મેલડીને ખોટ લાગી જાય. પાયે ઘેરાવા જેથી મારી મેલડી અને મારી મેલડી આવી છે ત્યારે મોઘેરું મારું માવતર મેલડી સાઈના પાવડા મેરી શમા એ મારા મોઘેરા મારા પાવતર મેલડી અમારા વડવા હતા એ તો મારી તને ભજતા તને મનાવતા મનાવતા હાયલા ગયા પણ મળતા મળતા એ મારી સાઉન્ડ હતા ને ના દેતા જોઈ ગયા મારી સાઉન્ડી જોઈ ગયા નામમાં મળી જા ખાપ પડવા દેતી દેતી
કદાચ દુનિયાના પત્ની મારી પર કદાચ મારી સાઉ મારી શીખુડી માથે વિશ્વાસ રાખજે અને એક દી જો તારી હારેલી બાજી હોય તો જીતાડી ન દો અને કદાચ દુનિયાના પત્ની મારી પર મારી ચાઉનો ભરોસો લઈને આયલો જા અને બટા કદાચ હજારો દુશ્મનના ટોળા વચ્ચે હોય કદાચ શીશોનો બાજલો બની જો લઈને હાલી નો નીકળું ને એ તો મને ચાઉન મને શીખુડીને ખોટ લાગી જાય ઓ મુરવાના એ માનો ટેકો મરી ગરી ભાઈઓની માલી પરથી ભાવ ઘટી ગયો હોય હગામાંથી હગવટું ફૂટી ગઈ હોય પણ એ જગ્યા માથે મારા દાદા આબાનું દુઃખ પાલ્યું છે પણ મારું દુબડું પાન્યું રીઢું મન વિશ્વાસ ને મુરણાવા દેતી નહીં મરી દેવી એ મરી દેવી એ મરી દેવી બધા જગ્યા માથે તેરપાડાનું ધરમરૂપ માંડ્યું છે અને જગ્યા માથે મારો આપલો હતો ને મને વિહામો દઈ ગયો છે પણ જુગ જાય જુગનો પાયો જાય અને બટાઈ ગયો પેટલીનું પૂર ફૂટવા દઉં મારી વસ્તીને ઓછેરી ખાવા દઉં ને એ તો તમને સાઉલ મને દાદા આમાલી દેવીને ખોટ લાગી જાય ઓ એક દી આવડા વાળા ભુવા જાણે જાણે વને વને આહુના પાડતા હતા આ જગતને તો દયા નો આવી પણ મારી પૂર્વના કરમ ભાગના દેવી મારા બાપ આપાની દેવી તને દયા નો આવી કારણ બળબાઈ કોલા લાયા પૂરા યામની Yeah.
પડે અને દાદા અમારી દેવી ગયા મારી વસ્તી જો આંખમાંથી આવવું પડે મારી હાથની અથડી માથે જો જીલી તોલો અને રોકાને જો સાના નો નાખું ને તો મને પૂરેપૂરી સાવલે ફોન લાગી જાય ઓ કોઈ મારી વસ્તી માથે કોઈ માર કરતા આવે અને કોઈ ગરીબ જાણી કદાચ ઢોલનો ઘા કરી લે અને કદાચ જો ઢોલનો હિસાબ લેવા ન જાવ ને તો તમને દાદા અમારી નિર્મલ સિથુડીને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ પણ બટા મુઠ્ઠી વાપરે અને જો મૂળાનો હિસાબ કરી મારા બાઈના સંદર્ભે લેખનો લખાવી દઉં ને તો તમને દાદા અમારી નિર્મલ સિધુડીને ખોટ લાગી જાય ઓ સિધુડીને ખોટ લાગી જાય ઓ ગરીબની ઝૂંપડીએ મારો મોંઘો મહેમાન બની ગઈ છે ભાઈ કારણ ધર્મ હાટું થઈ માયા સાચી કરવી પડે જગત સાચું કરવું પડે એમને હે મારી સંકલ્પ પરના ટોડાની દેવી મારી બેસનાજી મળી મારી લીલવા ડુંગરની દેવી માં સાવો તારી દયા તારો પ્રતાપ આમાં અમારો માણાનું કાંઈ નથી મળે સંદાણનું ઝાડવું જોઈએ પંખીડાએ વિહામો લીધો મરી દીવી બટા આવડિયા જગ્યા માટે સંદાણનું ઝાડવું જોઈને પંખીડાને વિહામો દીધો છે અને જો પંખીડાનો કદાચ જો વિહામો મટવા દઉં અને મારા નો આવડા પહોળાની જો માયા મેલીને જાવ ને
તેથી મને માં સાઉને મને બેસરાજીને મને ખોટ લાગે હો તને મનાવા વારા સાળવા તને સમજાવા વારા સાળવા ભયા કિયા એ અમારી દીવી ઓય મારી સાઉન્ડ મારી મેલડી મારી બેસરાજી તને મનાવા તને સમજાવે એવા સાળવા તો હાલી નીકળા પણ આવડ્યો સૈગા માથા નો આવડા પહુડા છે હો પણ બેટા જુગ જાય જુગનો પાયો જાય પણ મને બેસરાજી મને સાઉન્ડ ને મને મેલડીને કદાચ ટકોરો મારે અને કદાચ મને રાજુમાની મેલડીને આવડી છે કે માથે મારી વસ્તી ટકોરો મારે અને કદાચ તારા હારા તંગીના જો મળા બેઠા ન કરું ને તેથી મને સાઉન્ડ મને મેલડીને મને બેસીને ખોટ લાગે હો મારો ગરીબ નો યાદની रागनी आस पड़ी है मरो को के मान लगी गई મારી વસ્તી એક જગ્યા સમય રોતી હતી નથી માયા નથી ધન તેથી મારી સાઉન્ડ મારી મેરડી આવીને ઉભી રહી મારા સૂર્ય હોશિયાર આહુણા શું પાડે બટા માણા દીએ ને એ એક દીએ બે દીએ 6 મહિના દીએ 12 મહિના દીએ પણ હું કદાચ જો મારી વસ્તીની જો ભાવની કદાચ જો ભૂખ નો ભાંગી દઉં ને એ જ મને લીલવા ડુંગરની દેવી મને સાઉન્ડ ખોટ લાગે હો મારો હાસુ રતન પણ બટ આવડિયા છે કે માથે મારા શેકાણીયાના પહુડા પડ્યા છે ને પણ મારા પહુડાને જો લૂંટાવા દઉં અને જો કદાચ શેકરવાની વાતો કરું ને એ તે મને સાઉન્ડ પર મેલડીને પણ બેસીને ખોટ લાગે હો મેલડીને પણ બેસીને ખોટ લાગે હો વસ્તી કોઈ આહુણા પાડતી હોય તો મારી નિયાણી કદાચ આહુણા પાડતી હોય અને કદાચ દાંતે ફોડવા દાણો નો રહ્યો એકમાં હારું વસ્ત્ર નો રહ્યું અને કદાચ મારી વસ્તી રોતી હોય અને બેટા મારી વસ્તી કદાચ જો 80 વરાની ડોલી બની હાથ છાપડાની લાકડી લઈ અને મારા શેકાળિયા પૌડા વધ્યામાં પડ્યા હોય અને બેટા
80 વર્ષની ડોલી બનીને એક રાતની માલિકો જો 4 દાન ખબરું કાઢવા નો આવું ને એ કીધું મને શેગાડીના ક્રમ ભાગલાની દેવી મને સાવણ મને મેલડીનો ખોય લાગે મેલડીનો ખોય લાગે મારી રાજુ માની ભગતિયોની દેવી મારી કુડા કડિયાની મારી લાગણી મારી મેલડી મારી ખાલી કરડિયાલે લાગણી તને તપો નો મરાયલી બધા મને સડપટ નાગરી મને મેલડીને કદાચ ટકોરો મારે અને કદાચ એ તારા નાયકના કઈડા હોય તો હાડા તંદી જીવી જાય રાજુ માની મેરડી કદા ખાવા મેતની નાગણી મની ડહ મારું બટા દાબે મારું જો કદા જમણો ઉકળવા દઉં ને એ કદી મને રાજુ માની મને મેરડી ને ખોય લાગે હો ખોય લાગે હો જગ્યા માથા માન સરોવરના કાંઠે કારણ દરિયો હોય ને દરિયાની માલિપા વેર આવે વેરની માલિપા શિપલા આવે શિપલાની માલિપા આશા મોતી હોય આશા મોતીનો સારો હસલા કરે પણ બધા આવડિયા જગ્યા માથે મારી વસ્તીને અને ઓતરા પંખડાને જો આશા મોતીનો સારો ન કરાવ ને તેથી મને સાવને મને મેલડીને મને બેસરીને ખોય લાગે હો બેસરીને ખોય લાગે હો આવડિયા શેખા માથેથી મારા બાપ પાસા જેવા મારા બાપ દેવસિંહ જેવા ઈ વાલા ઝાડવા હતા ને તો હાલી નીકળ્યા તારી રતી ને તારી ગતિ ને ઝાડતા હતા ને ઈ તો વયા ગયા બસ બધા મારા નો એવડા કહુડા છે ને મારા ભરતિયા મારા વસરામિયા બધા આવડિયા વસ્તી દોઢ છે ને મારી દોઢ વસ્તીને કહી દે કે એક પાડાના મોતીડા બનીને આવડિયા શેખા માથે રીએ અને કદાચ હારના માગણ જો જીતના ન દઉં ને એ તો મને દાદા પાછાની ભજેલી મને સાઉન્ડ મેલડી ને એક ખોટ લાગે મારી નાય એક ખોટ લાગે મારી સમય હોય તેથી તરફ આપણે અમારે આ મુકેશભાઈ કિશનભાઈ વાત કરતા હતા મને ફોન આવ્યો ત્યારે વાત કરતા કરતા આંખની માલી પરથી દળ આહુડા પડતા હતા કારણ કે ભાઈ માયા ધન દોલત વાળા હોય તો હવ દેવીને દી પણ જેથી મારે ખાવા દાડો નતો ને તેથી મારા બાપ પાસાની દેવી મારા બાપ માગણી ઉભાઈ દીધી અરે મારું જગતમાં મારું રાખવું કોઈ નથી પણ કેવી તને દયા આવશે અમારી ગરીબની ઝૂંપડીયા મારો ભલા મારા એનો સમય આવે એનો વેર આવી જાય બોલા સબરીને એના ગુરુએ કીધું ને
કે કોક દી તારો રામ સંસારી ઝૂંપડી આવશે એમાં વસ્તીને ઓળતો હતો અમારી ગરીબની ઝૂંપડીયા કોક દી અમારી ગરીબની રામ લેવા આવશે અમારી દેવી વૈણુસરની જગ્યા માથે આ અયોધ્યા જેવી ગાદી બનાવી દીધી અને મારી ભરતની મારી વસામિયાની બધા રામ લક્ષ્મણની જોડું બનાવી છે ને અને સુખ જાય સુખનો પાયો જાય અને કદાચ જો રામ લક્ષ્મણની જો જોડું તૂટવા દઉં ને એ મને ગજે લીંબાની દેવીને મને ખોટ લાગી જાય ઓ મારો બાપ ગરીબ મારું સાજલ સાપનું ગરીબ છે પણ મારી શેતણી અને કરમ ભાગલા ની મારી સાઉલ મહેલ ની ગરીબ નથી હોય કારણ મારી વસરાબિયાની તો હવે બહુ તો એને થોડી રહીશ અહે મારી રાજુબાની મારી બેરી તારી પાસે માયા નથી માંગતા ધન નથી માંગતા દોલત નથી માંગતા અવૈડું હરવી જઈકા માથે છેનડિયા પરિવારનો હરી ભેગી કરીને પાળો બનાવ્યો છે કારણ આવડિયા જઈકા માથે મારી શાંતિ જોઈ મારી રાજુબાની મારી મેરડી થઈને પૂજાય છે ભાઈ જેના ખોટા હબ નથી ખવાતા પણ બના અમારું શેટાણીયાનું 100 મહિનાનું પહોળું હોય તો ગરીબ જાણી કોઈ રાગ જાણી કદાચ ધુમાનો ખા કરી જાય અને બટા જો ધુમાનો હિસાબ લેવા એવું ખુડા કરીને નાગડી મેલડી આગે નો જાવ અને હવારનો દલ ઉગે અને જો મારી વસ્તીનો હિસાબ કરી નો લાવ ને તેથી મને રાજુમાની મારી મેલડીને મને ખાટલો ખોટ લાગે હો ખાટલો ખોટ લાગે હો હે વસતી રોવડાવતી લીમની દીવી કરણ એક આ વસ્તુનો સમય એવો હતો એ હાંજનું હોય તો હવારનું ન હોય હવારનું ન હોય તો હાંજનું ન હોય દાંતે ફોડવા દાણા નતો અંગમાં સીધી હારું વસ્ત્ર નતું
જગત મેળા મારતું હતું ભાઈ, જગત મેળા મારતું હતું. પણ મેં કીધું ને કોક ની આશા આવું ને દેવી પાસે રોવું પડે. એ કોક ની રોતાનું આહુણું મારા બાપ પાસાની મારી સાઉન મારી મેરણી સાંભળી ગઈ હતી. બેટા મારી વસ્તી હોશિયાર આહુણા શું પાડો છો? એટલે કદાચ મારી વસ્તીનો નવા દીએ જો નિહાલ નો કરી દઉં અને જગત નથી માનતું ને, અને બેટા મારી વસ્તીને મારા મુકલા કદાચ જો હજારોના ઘેરાની માલિકા જો નો બેવડાવ તારી ઓળખાણ નો કરાવ ને, તેથી મને સાઉન્ડ મળી બેહાડીને મને ખોટ લાગ્યો. અને અમારે હા ભૂપત કાકાનો ભાવ હતો, ઘડીક વાર બેનું દીકરીને રમાડવાનું કીધું એટલે ઘડીક વાર રમાડી લઈ. હા પછી આપણે પ્રોગ્રામનો દ્વાર પૂરો કરી ભાઈ. હા ઘડીક વાર રમવા દે, વાંધો નહીં. જ્યારે હા અમારે કાકાનો ભાવ છે એટલે દાદો હુરજ રે એવું કે મેલડી મને હા પડે ભોલા સાડવા એ ચમકે શરમ પણ મારી મેલડી જો વરહી જાય મૂષણ ના એ મેલડી અમને ઓ જંતર નાગે ઓ જંતર નાગે
મેલડી માનવે નમવાય દીવડા જગમગ જગમગ થાય સુરજબા
બધાય 5 મિનિટ માતાજીની આરતીની માલિકા વાંધો નહીં રમો રમો 5 મિનિટ બધાય બે તાલીનો સહકાર દેજો ભાઈ યારતી ચાલ નવાની હરતી મેરી માની હરતી જીવડા સુગમ સુગમ યારતી સુના પુરાની જીવડા સુગમ સુગમ યારતી પાલગરી માની હરતી મેરડી માની હરતી બનાયવાની હરતી અવશ્વાની જીવડા સુગમ આવલી બધાય બે હાથ અંદર કરી જોરદાર માતાજીનો જય જયકાર કરજો ભાઈ બોલો ચાઉંડા સીધો વીર દાદા બહુચરાજી પારગડી ભકુડિયા વાળી